दर्शक मित्रों, नैनी कलम आप सर्वेનું हार्दिक स्वागत છે। રાજકોટ શહેરમાં ભક્તિનગર વિસ્તારમાં હસનવાડી 2 માં આવેલ રંગીલા યુવા ગ્રુપના પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તેમજ તેમના ગ્રુપના સદસ્યો દ્વારા વિઘ્નહર્તા ગણપતિ દાદાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગણપતિ દાદાનું ફટાકડા ફોડી આગમન કરવામાં આવેલ તેમજ મોટું પતલું અને ગણપતિ દાદાની એન્ટ્રી કરવામાં આવેલ। ત્યારબાદ ગણપતિ દાદાનો કેક કાપી જન્મદિવસ ઉજવવામાં આવેલ તેમજ આજુબાજુના વિસ્તારના ભક્તોને પાંચોમાંથી ફરાળ કરવામાં આવેલ અને ડિસ્કો દાંડિયાનું આયોજન કરવામાં આવેલ, જેમાં મુખ્ય આમંત્રિત મહેમાન તરીકે રાજકોટના સર્જન ડૉક્ટર હેમાંગ વસાવડા તેમજ અન્ય મહાનુભાવોએ હાજરી આપેલ હતી। નૈની કલમ રાજકોટ। મારું નામ કાનાભાઈ જસાભાઈ ડાભી છું। મારું રંગીલા યુવા ગ્રુપ સંસ્થા હું 23 વર્ષથી ચલાવું છું, એનો પ્રમુખ છું અને સમસ્ત અસરવાડીનો મને એક તન મન ધનથી સાથ મળે છે, એક પરિવારની ગોળને સાથ મળે છે અને આવો ને આવો સાથ તમામ કાર્યક્રમમાં મળતો રહે એવી રંગીલા હનુમાનજી પાસે હું પ્રાર્થના કરું છું। ગણેશ મહોત્સવમાં અનેરા આયોજન દસનું કરીએ છીએ। એમાં આજે ગણેશજીનો બર્થડે ઉજવ્યો કેક કાપીને। એમાં અમારા મુખ્ય મહેમાન ડૉક્ટર હેમાંગ વસાવડા સાહેબ, હિતેશભાઈ લશ્કરી, અમિતભાઈ પિત્રોડા, રાજેશભાઈ પટેલ અને આવા મહેમાનો પધાર્યા હતા। આગામી કાર્યક્રમ ગણેશ પૂજા શનિવારે આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ છે, સર્વ રોગ નિદાન કેમ્પનું કાર્યક્રમ કરે છે। એમાં તમામ દવા પણ ફ્રી આપવામાં આવશે। જે પણ કોઈને કોઈ રિપોર્ટ કરાવશે રિપોર્ટ પણ ફ્રી કરી દેવામાં આવશે રંગીલા ગ્રુપ દ્વારા। અને રવિવારે ચૂંટણી કાર્ડનો કેમ્પ રાખેલ છે, નામ સુધારવા વધારવાના અન્ય કાર્યક્રમ રાખેલ છે। 27 તારીખે મહાપ્રસાદનું આયોજન કરેલ છે, તો સમસ્ત હસનવાડીઓને પધારવા રંગીલા ગ્રુપનું ભાવભર્યું આમંત્રણ છે। આગામી કાર્યક્રમ નવરાત્રિ મહોત્સવનું પણ આયોજન કરવાના છે, તુલસી વિવાહનું આયોજન કરવાના છે, શાદી કરીને સમૂહલગ્નનું પણ આયોજન કરવાના છે। આવા અનેરા કાર્યક્રમ અમે કરીએ છીએ અને આવો નવો સાથ સહકાર મને બધાનો મળે છે। મારું રંગીલા યુવા ગ્રુપ હસનવાડી શેરી નંબર 2 માં આવેલું છે। ડૉક્ટર હેમાંગ વસાવડા। રંગીલા ગ્રુપ સાથે હું દિલથી વર્ષોથી સંકળાયેલો છું। કાનાભાઈ મારા નાના દીકરા જેવા છે અને વર્ષ રંગીલા ગ્રુપના તમામ સામાજિક ધાર્મિક તમામ કાર્યક્રમમાં હું આવું છું। આવતા દિવસોમાં એમણે જે બધા કેમ્પ રાખ્યા છે અને પછી ભાગવત સપ્તાહનું પણ આયોજન છે, એ તમામમાં મારી હાજરી હોય જ છે। આ મારો પોતાનો પરિવાર છે।